નમસ્કાર દર્શક મિત્રો, પ્લે ગ્રાઉન્ડ ધ સ્પોર્ટ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આમ તો આપણે દરેક રમતની ચર્ચા કરતા હોઈએ છીએ, પણ ખાસ કરીને ટેનિસની વધારે વાત એટલા માટે થાય કે ગુજરાતમાં ટેનિસ ખૂબ સરસ રીતે આગળ વધી રહ્યું છે. સરકાર પણ સારા પ્રયાસો કરે છે જેથી કરીને ટેનિસના ખેલાડીઓ આગળ આવે અને ખાસ કરીને બહાર પણ રમવા જવાનું હોય તો તે આર ગોઈંગ અને ખૂબ સારી રીતે અત્યારે આગળ આવી રહ્યું છે. દોસ્તો, એક હર્ષ માંકડની સાથે હું મુલાકાત કરવાનું. હર્ષ, આપનું હાર્દિક સ્વાગત છે. થેન્ક યુ. હર્ષ માંકડનો પરિચય હું એક ટેનિસ ખેલાડી તરીકે આપું એ પહેલાં મારો જે લવડ સબ્જેક્ટ છે એટલે ક્રિકેટ. વિનુ માંકડ, અશોક માંકડ, આપ સૌને નામ તો ખબર જ છે કારણ કે ઘણા બધા વર્ષો સુધી ભારતીય ક્રિકેટ ઉપર જેમણે સામ્રાજ્ય ચલાવ્યું હતું. વિનુભાઈની વાત કરીએ આપણે તો સચ એ ફાઇન ક્રિકેટર, સચ એ ફાઇન ઓલરાઉન્ડર. ત્યાર પછી અશોક માંકડ અને અશોક માંકડના પુત્ર છે હર્ષ માંકડ. હર્ષ બેઝિકલી ટેનિસના નંબર 1 ખેલાડી વર્ષો સુધી ભારતના રહ્યા છે. જુનિયર લેવલે લગભગ કોઈ ખિતાબ બાકી હશે કે જે એમણે ના જીત્યો હોય. હર્ષ, ઓફકોર્સ હું ટેનિસ ઉપર તો આવીશ જ, પણ પહેલાં કોઈક એવી યાદો વિનુ માંકડની અથવા તો અશોક માંકડ તો ખેર તમારી પાસે યાદો હશે જ હશે, બિકોઝ અશોક માંકડ ઇઝ ઓલ્સો વન ઓફ ધ વેરી ફાઇન ઓપનિંગ બેટ્સમેન. એમના વિશે કંઈક થોડું કહો, ત્યાર પછી આપણે કાર્યક્રમને આગળ ધપાવીએ. શ્યોર. હું બહુ એકચ્યુઅલી લકી છું કે આવા ફેમિલીમાં હેડ ઓપોર્ચ્યુનિટી. અને મારા ફાધર જે હતા અશોક મંકડ, એના હીરો હતા વિનુ મંકડ. અને મેં અનફોર્ચ્યુનેટલી આઈ ડીડ નોટ મીટ વિનુ મંકડ. હી પાસ્ડ અવે ઇન 1978 અને મારો જન્મ 1979માં થયો હતો. પણ મારા પપ્પા વુડ ઓલવેઝ ટેલ સ્ટોરીઝ. વિનુ મંકડ વોઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન ક્રિકેટર જે ઇંગ્લેન્ડમાં પ્રોફેશનલ તરીકે ગયા હતા. અને એના જે શિપમાં જે સ્ટોરીઝ હતા, કેવી રીતે એ પ્રેક્ટિસ કરતા હતા શિપમાં, એ ટાઈમમાં 6 મહિના લાગતા હતા ટુ ગો ફ્રોમ ઇન્ડિયા ટુ ઇંગ્લેન્ડ. તો એવા સ્ટોરીઝ. અને ઇંગ્લેન્ડમાં એક સ્ટોરી છે કે એ ડ્રાઇવિંગ કરતા હતા અને પોલીસમેને એને પુલ્ડ હિમ ઓવર ઓન ધ સાઇડ. અને જ્યારે વિનુ મંકડને પૂછ્યું કે તમારું લાયસન્સ આપો, તો વિનુ મંકડે લાયસન્સ આપ્યું. તો એ પોલીસમેન જે ઇંગ્લિશમેન હતો, એ લાયસન્સ જોઈને વિનુ મંકડનું નામ આવ્યું તો બિચારાનું એ જે પેન હતું હાથમાં પડી ગયું ગ્રાઉન્ડ. એટલો શોકમાં આવી ગયો. તો એનું નામ ઇંગ્લેન્ડમાં બી એટલું મોટું હતું. અને that kind of stories કે also the way he used to practice અને જે સ્પિન કરતા હતા, તો એક ₹1 કોઈન પિચમાં નાખીને પછી એ કોઈનને એટલું કંટ્રોલ હતું એની આર્ટમાં. બ્યુટીફુલ બોલર, એમાં કોઈ સવાલ નથી. ₹1નો કોઈન મૂક્યો અને ત્યાં 6 બોલ નાખવા હોય તો નાખી શકે એવી કલા હતી. ખાસ કરીને હમણાં હું કરશન ઘાવરી સાથે વાતચીત કરી રહ્યો હતો ત્યારે એમનો ઉલ્લેખ થયો અને ત્યારે એમના વિશે ઘણી બધી વાતો મેં પણ સાંભળી. ઓફકોર્સ વિનુ માંકડ વિશે, એમના આંકડા વિશે, એમને ક્રિકેટ વિશે તો જાણતા હોઈએ, પણ જ્યારે કોઈ એમને મળેલી વ્યક્તિઓ જ્યારે કે એમની વાત કરતી હોય તો ડેફિનેટલી એક આપણને આનંદ થાય. અશોક માંકડ વિશે વાત કરો. કારણ કે અશોક માંકડ ભલે હી વોઝ નોટ ફોર મેની યર્સ નહોતા, પણ આઈ થિંક હી વોઝ ઓલ્સો વન ઓફ ધ વેરી ફાઇનેસ્ટ બેટ્સમેન. Yeah, and I was very lucky કે મારા ફાધર સાથે બહુ ટાઈમ મળ્યો એન્ડ ક્લોઝ રિલેશનશિપ હતી. અને એનું જે સ્ટ્રેટેજિક માઇન્ડ હતું, આઈ થિંક હી હેડ અ વેરી બ્યુટિફુલ માઇન્ડ ઓફ સ્પોર્ટ્સ. હી વોઝ અ વેરી ઇન્ટેલિજન્ટ, વેરી સ્માર્ટ કેપ્ટન. અને એની ગ્રેટ ક્વોલિટી હતી કે જે પ્લેયર એના ટીમમાં રમતા હતા, they used to play the best cricket. Somehow when they played for Ashok Mankad, for Bombay team, they played their best. So he had a quality of leadership, how to motivate and encourage the players. અને જે એની ફિલ્ડ પ્લેસિંગ હતી, જે એનું સ્ટ્રેટેજી હતું, and the way he used to talk about sports, એનું જે થિંકિંગ હતું, till today I have met lot of sportsmen, પણ જે એનું જે થિંકિંગ હતું was out of the box. It was very creative. અને he was just blessed with a very good mind. So I think these two things, thinking and leadership and people no support and how to get the best out of the people, the team available. This was the best, very good quality. And I think he's known as a captain
and that was what I think he was very gifted. I think if you talk about tennis also, I think tennis also is there in your family. That's right. My mother and a grandfather, જે મારા mother's side ના મારા grandfather George Vasant had played Davis Cup for India. મારા mother, of course, she is one of the pioneers of Indian tennis in sports. 14 years India #1 Asian champion and Arjuna awardee, first woman to play at Wimbledon. So what she has done in tennis as a woman back in back in the 60s and 70s is really a pioneer. અને I was very lucky કે our family માં મને એટલું support મળ્યું and I was able to play tennis for India as well and play on international level. So now here now we'll go on the subject which is suitable means comfortable to you. Like I wanted to ask you one question, that Ashok Mankad used to play cricket, your mom used to play tennis. Why you selected tennis? Yeah, because was that a true love, mother's love, or it is something different? No, it's a great question, and I was asked that question at the age of I think 8 or 9. I remember that day as if it was yesterday. Was maro first love હતો cricket, અને બોમ્બે માં we were born, એટલે cricket is, you know, a big sport, અને somehow I had a natural game, અને મને cricket નો બહુ જ શોખ હતો. But tennis માં I started playing, અને tennis નું એક સારું what I liked was કે તમે 2 કલાક રમો તો you're running around for the both 2 hours. Sometimes cricket માં તમે out થઈ જાઓ તો then you have to wait. Okay. તો એટલે I think I was asked, and actually when I was asked the question મેં કીધું મારા parents ને કે મને cricket જ થવું છે. પણ જે પરિસ્થિતિ હતી that situation માં my parents supported more tennis, અને tennis માં એક વાત સારી સારી છે સ્પોર્ટમાં કે ઇન્ડિવિજ્યુઅલ સ્પોર્ટ છે અને તમારા પરફોર્મન્સ ઉપર ડિપેન્ડ બધું છે. એ પોલિટિક્સ એટલું બધું નથી. ઇફ યુ બીટ ધ અધર પર્સન યુ આર બેટર દેન ધેમ, યુ ડિઝર્વ ધ સ્પોટ. તો એ બધું આફ્ટર થિંકિંગ થ્રુ દેટ મને થોડું ટેનિસમાં એન્કરેજમેન્ટ મળ્યું, and I love tennis, I love sports. So it happened that, you know, I went into tennis, and that became my life. Now coming on to tennis, because junior level most of the tournaments have been won by you. In those days when you used to play the junior tennis, at that time I think there was hardly any opponent to you. કોઈ એવો વ્યક્તિ હતો કે જેને તમારે હરાવવાનો બાકી હોય એવું? I think you તમે ઘણા બધા વર્ષો સુધી નંબર 1 રહ્યા. હા, તો કોમ્પિટિશન તો ટફ હતું, but you know, yes, it was very good at the high level in India, and I have lost many matches. એટલે પણ એક કમિટમેન્ટ હતું, અને એક સિસ્ટમેટિક અપ્રોચ હતું, અને એક લર્નિંગ માઇન્ડસેટ હતું કે મેચ રમીને શું લર્નિંગ હતી, હાઉ કેન આઈ ગેટ બેટર, એ મારા પેરેન્ટ્સથી આવ્યું. અને આ એક ચીજ છે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, એક લર્નિંગ માઇન્ડસેટ કે ઇવન ઇફ યુ વિન ધ ટુર્નામેન્ટ, તમે શું વોટ ડીડ યુ લર્ન, અને તમારી પ્રેક્ટિસમાં શું ઇમ્પેક્ટ પડશે, વોટ કેન યુ ટેક ઇન ટુ પ્રેક્ટિસ, એન્ડ હાઉ કેન યુ બીકમ બેટર. So that is the journey that I think that, you know, we are on. હર્ષ, પૂછવાનું મન એમ થાય છે કે ધારો કે કોઈ તમે ગેમમાં ડાઉન છો તો હારી ગયા છો તો ઇઝ ઇટ સો કે તમે તમારા મધર સાથે અથવા તો ફાધર સાથેનું ડિસ્કશન કરો અથવા તો કંઈક શેર કરો, અથવા યુ આર ગેટિંગ સમ ટિપ્સ ફ્રોમ યોર પેરેન્ટ્સ ઇન ધેટ? Yeah, it's a great question. મારા ફાધરને one example I will always say કે પહેલાથી જ he used to say, Harsh, whether you win or lose, for me it makes no difference. I am your father and I love you. So I think this is a very our message is very important to the children who are competing. કારણ કે પ્રેશર તો છે, but they need to know કે parents don't add to the pressure. Right. If anything, my father was able to relax the pressure and said, you do your best and we will support. તો એને એ perspective હતું, because he had played for India. My mother was more disciplined, તો એ મને, you know, tips up she had given કે કેવી રીતે prepare કરવાનું, શું right approach છે. And when I used to make mistakes, she used to tell me. So, you know, I think father was more behind the scenes, always supportive, and mother was more involved. But I learnt a lot of discipline and the right approach from her. Harsh, કેટલો ઇમ્પેક્ટ મધરની રમતનો અથવા તો એમની ટિપ્સનો તમારી ગેમ પર?
બહુ જ ફ્રોમ ધ વેરી બિગિનિંગ જે ફંડામેન્ટલ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે રાઇટ ફંડામેન્ટલ્સથી રમો અને જે અપ્રોચ હતી યુ નો દેટ વોઝ વેરી મચ ઇમ્પેક્ટેડ ફ્રોમ માય મધર કે ટુર્નામેન્ટમાં આ રીતે તમારું બિહેવિયર હોવું જોઈએ, આ રીતે પ્રેક્ટિસ કરવું જોઈએ, જે ડિસિપ્લિન હોય, એક કમિટમેન્ટ હોય, એફર્ટ હોય, એ બધું વોઝ ડેફિનેટલી ઇમ્પેક્ટેડ એન્ડ મેસેજ જે બહુ ક્લિયર હતું કે હાર્ડવર્ક કરીને જ આ સ્પોર્ટ્સમાં કાંઈ અચીવ કરાય, કે કાંઈ ઇઝી રોડ નથી અને શોર્ટકટ્સ નથી. જસ્ટ બિકોઝ યુ હેવ અ ફાધર ઓર મધર હુ ઇઝ અ ઇન્ટરનેશનલ પ્લેયર ડઝન્ટ મીન કે તમને કાંઈ સિલ્વર પ્લેટર ઉપર આવે. That will not give energy in your legs. No, exactly. So you have to work hard and you have to respect the sport and the journey. અને આ બહુ ઇમ્પોર્ટન્ટ ચીઝ છે કારણ કે સમટાઈમ્સ જે નથી રમ્યા સ્પોર્ટ્સ એ લોકોને રિઝલ્ટ્સ બહુ જલ્દી જોઈએ, તો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે ઇટ્સ અ જર્ની, ઇટ ટેક્સ ટાઈમ અને યુ નો ઇટ્સ અનસર્ટન. આઈ થિંક એમ કહી શકાય ખરું કે અશોક માંકડ અને તમારા મધર એ બે સ્પોર્ટ્સ બેકગ્રાઉન્ડથી હોવાને કારણે કદાચ તમારી ગ્રોથમાં નેચરલ ગ્રોથ વધારે થયો. મીન્સ દેર વોઝ નો એક્સપેક્ટેશન લાઈક તમે જે કહ્યું બહુ સાચું છે કે જો સ્પોર્ટ્સનું બેકગ્રાઉન્ડ ના હોય તો તે ઓલવેઝ એક્સપેક્ટ રિઝલ્ટ કે પહેલે દિવસે છોકરો રમ્યો ભાઈ તું કેટલું જીત્યો. આઈ મીન દેટ્સ વોટ બટ આઈ થિંક એ વસ્તુનો તમારે સામનો ના કરવો એટલે સાયકોલોજીકલી યુ બીકમ વેરી સ્ટ્રોંગ દેટ આઈ એમ સપોઝ ટુ ડુ માય વર્ક and get the result. That's right. And they were supportive, they understood because એ લોકો themselves એ લોકોને જ્યારે હારે તો એ પેન તો ફીલ થાય, so they have gone through that journey, so they can relate. પણ they were very supportive અને this is very important કે તમે and also understanding કે સ્પોર્ટ્સમાં જે છે winning and losing is one thing, પણ there is a lot to learn through the journey. તમે હારી બી જાઓ પણ એમાં તમારી પર્સનાલિટીમાં, કેરેક્ટરમાં જે તમે શીખ્યા હો દેટ ઇઝ વેરી વેરી વેલ્યુબલ ફોર ધ રેસ્ટ ઓફ યોર લાઈફ. તમે કાલે બિઝનેસ સ્ટાર્ટ કરો કે ક્યાં બી તમે વર્ક કરો, ઇફ યુ હેવ પ્લેડ સ્પોર્ટ્સ અને યુ હેવ ફેસ દેટ, ધોઝ થિંગ્સ યુ હેવ લર્ન્ડ આર વેરી વેલ્યુબલ. તો પેરેન્ટ્સ સમટાઈમ્સ યુ નો દે ડિમાન્ડ વધારે કરે છે એ પર્સ્પેક્ટિવ જે છે નીડ્સ ટુ બી થોડું બ્રોડર અને ધીસ રિયલાઇઝેશન કે આ ગેમમાં બસ જે એન્વાયરમેન્ટમાં છો એમાં બહુ લર્નિંગ છે and it's very good for children and for everyone to go through that journey. ટેનિસની આપણે જો વાત કરીએ તો ટેનિસ બહુ જ જબરજસ્ત અત્યારે લોકો એની પ્રત્યે આકર્ષાયા છે, લોકો રમે છે અને ક્યાંક ને ક્યાંક પ્લેયર્સ અને રમીને એને ઇન્ફ્લુઅન્સ કરે છે. that is what we have seen. Harsh, what is the highest tournament you played or you represented India? No, Davis Cup of course is the highest level. We had opportunity to play against USA, Andy Roddick and Blake જે હતા વર્લ્ડમાં ટોપ 10 હતા. ઓસ્ટ્રેલિયામાં જ્યારે અમે રમ્યા હતા તો લેટન હ્યુએટ who I played was world number 1 at the time, so that was the highest level. પછી વિમ્બલ્ડનમાં I qualified in doubles in 2010, બધા ગ્રાન્ડ સ્લેમ્સમાં, તો I was right there. Unfortunately મને મારા કરિયરમાં ઇન્જરી આવી ગઈ પણ I played against those level of players અને એ એક્સપિરિયન્સ બહુ સારો. Tell me, those who are watching this show, like competitive tennis રમવું અને એક પ્લેઝર માટે ખાલી કસરત માટે રમતો એ પ્રમાણે કેટલો ડિફરન્સ પડે? આઈ થિંક કોમ્પિટિટિવ ક્રિકેટ પ્રેશર ગેમ માટે તૈયાર રહેવું જોઈએ તમારે. હા, તો એ પેરેડોક્સ છે કારણ કે અમે કે કોમ્પિટિશનમાં સારું રમવું હોય તો એક રિલેક્સ્ડ અને એન્જોયમેન્ટથી રમવું જોઈએ. તો એકચ્યુઅલી કોમ્પિટિટિવ પ્લેયર્સ જે છે દે કેન લર્ન ફ્રોમ ધ રેક્રિએશનલ પ્લેયર્સ કે હાઉ દે એન્જોય ધ ગેમ, હાઉ દે રિલેક્સ. વેન યુ એન્જોય, વેન યુ પ્લે રિલેક્સ્ડ, યુ પ્લે બેટર. અને ધ રેક્રિએશનલ પ્લેયર્સ કેન લર્ન ફ્રોમ ધ કમ્પેટિટિવ પ્લેયર્સ કે એ લોકોનું કમિટમેન્ટ શું છે, એફર્ટ શું છે, જે રીતે એ લોકો પ્રેક્ટિસ કરે જે સિન્સિયરિટીથી, that you can learn if you want to improve. I think fundamentally બધાને improve એ જે spirit છે કે they want to get better. તો એમાં I think both competitive players અને recreational players can learn from each other. બીજી એક વાત, જે પ્રમાણેનું ટેનિસ અત્યારે રમી રહ્યું છે તો ભારતમાં ટેનિસ જે રીતે આગળ વધી રહ્યું છે, there are very good players coming up અને વિમ્બલ્ડનમાં જુઓ તમે, બાકી બધી જગ્યાએ પણ ડબલ્સમાં જીતે છે. How you rate the tennis in present era or say 5 years back, 5 or 10 years back? Let me be very this thing. Yeah, it's a good question. So I think one improvement in India that I am seeing
is infrastructure is better, facilities are better for sports, for fitness. That is number one. Number two, there is more support. હવે ગવર્મેન્ટનું સપોર્ટ છે, પ્રાઇવેટ કોર્પોરેટ સપોર્ટિંગ, એટલે રિસોર્સિસ જે છે ઇટ ઇઝ મોર. અને હવે કોચિસ બી અબ્રોડ 10-15 વર્ષ રહીને દે આર કમિંગ બેક ટુ ઇન્ડિયા ટુ સ્ટાર્ટ એકેડમીઝ, તો એ નોલેજ અને એક્સપોઝર હવે આવી ગયું છે. તો અને હવે આઈ હેવ લોન્ચ્ડ અ કંપની ટેનિસિટી, જે વેબ પ્લેટફોર્મ છે ફોર ધ કોચિસ, ફોર ધ પ્લેયર્સ, ફોર ધ પેરેન્ટ્સ ટુ વર્ક ટુગેધર એઝ અ ટીમ ટુ અપલિફ્ટ સ્પોર્ટ્સ. એવા બધા વેન્ચર્સ છે જે આઈ થિંક નાઉ ઇઝ અ ગુડ ટાઈમ. અને હું કહું છું કે ઇન્ડિયા ઇઝ રાઇઝિંગ, એટલે ઇન્ડિયા ઇઝ રાઇઝિંગ ઇઝ યુ કેન ફીલ ઇટ કે હવે ટેલેન્ટ તો હતું જ, હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવી ગયું, હવે ફેસિલિટીઝ આવી ગયા, નોલેજ બી આવી ગયું. હવે લેટ્સ પુટ ઇટ ઓલ ટુગેધર and make an impact in the future. The one with Tennicity which you are talking about, એક ખેલાડીને શીખવા માટે, એક ખેલાડી ધારો કે ઘરે રહીને અથવા તો એક સામાન્ય કોર્ટ ઉપર પ્રેક્ટિસ કરતો હોય, યુ ફીલ કે આ કદાચ ટેનિસિટી અથવા તો આ રીતની વેબસાઇટથી જે ગાઈડન્સ લઈને કરે એ આગળ જઈ શકે, અથવા તો વિલ હી અગેન ફરી પાછા એક ટેનિસ કોચ પાસે તો જવું જ પડે, એવું શું મીન્સ હાઉ કેન યુ કમ્બાઇન બોથ ધ થિંગ્સ લાઈક? તો ટેનિસિટી ઇઝ અ સ્પોર્ટ્સ પ્લેટફોર્મ. અત્યારે અમે ક્રિકેટમાં બી છે અને ટેનિસમાં છે. તો ઇટ્સ અ વેરી ગુડ પ્લેટફોર્મ ફોર ધ ફોલોઈંગ 3 થિંગ્સ. વન, એની એથ્લીટ જે બી હોય, તમારું પ્લાન હોવું જોઈએ કે તમે શું વર્ક કરો છો, તમારા ગોલ્સ શું છે. તો ટેનિસિટીમાં એ ઇન્ફોર્મેશન ઇઝ શેર્ડ. સેકન્ડલી, તમે તમારો પ્રોગ્રેસ ટ્રેક કરો, કારણ કે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વન્સ યુ હેવ અ પ્લાન, વન્સ યુ હેવ ગોલ્સ, યુ હેવ ટુ નો કે આર યુ મૂવિંગ ઇન ધ રાઇટ ડિરેક્શન એન્ડ હાઉ મચ યુ આર ઇમ્પ્રુવિંગ. તો એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. થર્ડલી, ટીમવર્ક છે આખું. કોચ હોય, પ્લેયર હોય, પેરેન્ટ હોય, ટ્રેનર બી હોય કે ન્યુટ્રિશનિસ્ટ હોય, બધા સાથે કામ કરીને. તો ઇટ્સ અ સિંગલ પ્લેટફોર્મ જ્યાં આ બધું ઇન્ફોર્મેશન બહુ સારી રીતે મેનેજ થાય અને એક સિસ્ટમેટિક તરીકેથી પ્લેયરનું ડેવલપમેન્ટ થાય. આ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે, કારણ કે અમારા કન્ટ્રીમાં વી હેવ ઓલવેઝ હેડ ટેલેન્ટ, વી હેવ લેક્ડ એ સિસ્ટમ અને એન ઓર્ગનાઇઝ સિસ્ટમેટિક અપ્રોચ જે ફોરેન કન્ટ્રીઝમાં કરે છે. અમેરિકામાં, જર્મનીમાં, ઓસ્ટ્રેલિયામાં, તમે જાપાન જાઓ, એ લોકો બહુ એક સાયન્ટિફિક અને સિસ્ટમેટિકલી એ લોકોના પ્લેયર્સ ડેવલપ કરે છે. તો ધીસ ઇઝ ધ પ્લેટફોર્મ that can be used in India with all of the sports to uplift athletes in a organized, systematic way, bringing all of the pieces together. So that is the idea. ખાસ કરીને તમે તો અમેરિકા જ સેટલ થયા છો, અમેરિકાના ખેલાડીઓ અથવા તો જે રો મટીરિયલ અથવા તો યંગસ્ટર્સ જે આવે છે અને ભારતના યંગ પ્લેયર્સ છે, ડુ યુ ફાઇન્ડ એની ડિફરન્સ ઇન ધેમ? I have always felt that our talent is just as good, and I'll reiterate કે हमारा country માં જે talent છે, જે skill થી રમે છે, we are equal, પણ we have to manage that and enhance that, uplift that. તો એક 16-17 years પછી બી we have to push them up. તો I think કે there is no difference in the talent, in even now the facilities. પણ આ જે સિસ્ટમેટિક અને જે અપ્રોચ છે અમારું, અને આ પ્રોગ્રેસ, પ્લાનિંગ, એક્ઝિક્યુશન, એમાં વી કેન ઇમ્પ્રુવ ફોર શ્યોર. વી કેન. હર્ષ, કદાચ તમે પણ આ અનુભવ કર્યો હશે કે ભારતની અંદર મોટા ભાગે શું થાય છે કે શરૂઆતમાં ટેનિસમાં અથવા તો કોઈ પણ સ્પોર્ટ્સમાં બાળક જાય છે કરવું, હી ઇઝ ડુઈંગ વેરી વેલ. લગભગ 9મા ધોરણ સુધી જ્યાં સુધી ભણતો હોય ત્યાં સુધી he is doing very well, સ્ટેટમાં પણ સારું કરતો હોય. then study comes in between, so parents said now let us study first and then we'll see what can be done. so do you feel that this આ જે એસ્પેક્ટ જે છે એ ઇન્ડિયાની અંદર મેટર કરે છે અને ફોરેન કન્ટ્રીઝમાં અથવા તો અમેરિકામાં, let us take it that way, આને કેવી રીતના ડીલ કરે છે લોકો? I mean that ultimately is the decision of the player અને parent. પણ I always say કે જે બી તમે રમો, તમે 5 વર્ષ રમો કે 10 વર્ષ રમો કે 15 વર્ષ રમો, તમારું પોટેન્શિયલને મેક્સિમાઇઝ કરવું જોઈએ. or at least the system, the coaching system should support you
to help you to maximize your potential. That is the most important thing. મારો સવાલ એવો છે કે ઘણીવાર એમ કે ભારતના લોકો જે છે અથવા તો પેરેન્ટ્સ છે એ પછી કહે કે ભાઈ હવે ભણવાનું પહેલા ભણવા ઉપર કોન્સન્ટ્રેટ કરો, રમવાનું બંધ કરો. I mean, do you feel the same thinking prevails બીજા કન્ટ્રીઝની અંદર પણ એવું? ના, પણ આઈ થિંક હવે ચેન્જ થાય છે ઇન્ડિયામાં બી, કારણ કે ક્રિકેટમાં તો કેટલું ઓપોર્ચ્યુનિટીઝ, અને હવે પ્રોફેશનલી તમે રમી શકો છો એન્ડ મેક અ વેરી ગુડ કરિયર. એટલે ક્રિકેટમાં તો દેર ઇઝ લોટ ઓફ પુશ, અને બધા સ્પોર્ટ્સમાં બી આઈ થિંક દેર આર ઇનફ પેરેન્ટ્સ હુ વોન્ટ ટુ એન્કરેજ દેર ચિલ્ડ્રન એન્ડ દે આર ઓકે with the children going forward. પણ હું એક વાત કહીશ કે તમે બંને કરો, અને જે પ્લેયર્સ બહુ સિરિયસલી રમે છે અને કમિટેડ છે એ લોકોને હું એક મેસેજ આપીશ કે ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે તમે સ્ટડી બી કરો, અને 12+4 તો હોવું જ જોઈએ. આજની તારીખમાં તમે હાઈસ્કૂલના છોડી દો એકેડેમિક્સ, એ બહુ સૂન કહેવાય. યુ મસ્ટ કન્ટિન્યુ યોર એકેડેમિક્સ એટલીસ્ટ ટિલ 12+4. પછી તમારું સ્પોર્ટ્સનું લેવલ બહુ હાઈ હોય, ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ હોય, નો પ્રોબ્લેમ, યુ ડુ ઇટ ફૂલ ટાઈમ. પણ બિફોર યુ રીચ ટેનિસમાં, એટલીસ્ટ બિફોર યુ રીચ ટોપ 100 ઇન ધ વર્લ્ડ ઇન પ્રોફેશનલ, તમારું સ્ટડીઝ તો હોવું જ જોઈએ એઝ અ ગુડ સપોર્ટ. અને this is one message that I want to send particularly to the parents of children who are playing sports and have a dream to be international sportsmen. Go for that, but definitely keep your studies at least till your 12+4. એક ઇન્ડિયાનો સવાલ પૂછેલો, બોપન્નાને ડેવિસ કપની ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. દેટ્સ વોટ ઇઝ ધ મેસેજ ઇઝ કે હા એવું કંઈક છે. અને આનંદ અમૃતરાજને બી કેપ્ટનશીપની અંદર કંઈ ઇશ્યુઝ હતા, બટ પ્લેયર્સ આર સપોર્ટિંગ આનંદ અમૃતરાજ લાઈક એનીથિંગ. વોટ ડુ ફીલ બોથ ધીસ ટેનિસ લેજન્ડ્સ કહો તમે કે બહુ સિનિયર ખેલાડી કહો, બહુ ટૂંકાણમાં, વોટ ઇઝ યોર ઓપિનિયન અબાઉટ ધીસ ટુ? See, that Davis Cup is a separate issue. What I am passionate about is player development. અને મારી જે આ ટેનિસ સિટી છે, હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. લાસ્ટ વીક આઈ વોઝ ટ્રાવેલિંગ ઇન ચંદીગઢ, અને બધા કોચિસ અને પ્રોગ્રામ્સની સાથે અમે વી આર વર્કિંગ ટુગેધર ટુ સી હાઉ વી કેન અપલિફ્ટ player development, અને એ મારો ફોકસ છે. ડેવિસ કપમાં you do not want to this thing it, and I'm not aware of what is happening, so I rather not. Harsh, thank you very much for joining me. Thank you. દોસ્તો, હર્ષ માંકડ સાથે હું કલાકોના કલાકો સુધી વાત કરું ને તો પણ મને ગમે એવું છે, બિકોઝ કારણ કે એમનું જે બેકગ્રાઉન્ડ છે એ મારું બહુ મીન્સ કે કહેવાય ને કે નિયર વન્સ છે ક્રિકેટ, અને ખાસ કરીને ધ વે હી ઇઝ આન્સરિંગ ધ ક્વેશ્ચન ઇઝ વેરી નાઇસ. સો આપણે એક આશા રાખીએ કે જે પ્રમાણે એમની જે ટેનિસ સિટી શરૂ કર્યું છે ને, જે રીતે એમનો એમ છે કે ખેલાડીઓને સૌથી સારી વસ્તુ આપી શકે, આઈ થિંક પીપલ શુડ ગેટ દેટ. થેન્ક યુ વેરી મચ વન્સ અગેન હર્ષ. થેન્ક યુ સો મચ. તો દોસ્તો, આ કાર્યક્રમમાં બસ આટલું જ. આ મુલાકાત તમને ગમી જશે. ફરી મળીએ, ત્યાં સુધી અશોક મિસ્ત્રી રજા આપશો. નમસ્કાર.